હું રાજેશ શુક્લા આપ સૌને આવકારું છું। કેમ છો બધા? મજામાં? હસતા રહો, ઉત્સાહ સાથે કામ કરતા રહો। આ વિડીયોમાં ધોરણ 10 ગણિત પ્રકરણ 14 આંકડાશાસ્ત્ર, જેમાં આપણે આગળ 14.1 14.2 જોયા, જેમાં દરેક દાખલા જે છે એ સૂત્ર પર આધારિત દાખલા છે, જેની અંદર આપણે મધ્યકની રીત જોઈ, બહુલકની રીત જોઈ। અહીં આપણે 14.2 ની અંદર દાખલા નંબર 4 જોવાનો છે। તો દાખલા નંબર 4 જોઈએ મિત્રો આપણે, તો દાખલા નંબર 4 છે, નીચેનું વિતરણ ભારતની ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં રાજ્યવાર શિક્ષક વિદ્યાર્થીના ગુણોત્તરનું વિતરણ આપે છે। આ માહિતી નો બહુલક અને મધ્યક શોધો અને બે માપનું અર્થઘટન કરો। હવે પહેલાં તો આપણે બહુલક મેળવવો છે। તો બહુલકની અંદર આપણે અહીં જોઈએ તો પ્રતિ શિક્ષક વિદ્યાર્થીઓની સંખ્યા આપેલી છે, રાજ્ય અને કેન્દ્ર શાસિત જે પ્રદેશો છે એની સંખ્યા આપેલી છે, એટલે કે આવૃત્તિ આપેલી છે। હવે અહીં આપણે જોઈએ તો આપણી પાસે જે માહિતી છે એ વર્ગીકૃત માહિતી છે। વર્ગ લંબાઈ છે 5 છે, તો આપણે વર્ગ લંબાઈ લખીએ। વર્ગ લંબાઈ છે 5। મહત્તમ આવૃત્તિ આમાં જોશું તો મહત્તમ આવૃત્તિ છે 10, તો અહીંયા લખીએ આપણે કે મહત્તમ આવૃત્તિ કેટલી છે 10, અને મહત્તમ આવૃત્તિ નો વર્ગ આપણે જોશું તો મહત્તમ આવૃત્તિનો વર્ગ છે 30 થી 35, તો આપણી પાસે છે 30 થી 35, તો એની અંદર આપણે L જોઈએ એટલે કે અધર સીમા જે કેટલી છે 30 છે। હવે આપણી પાસે F1 છે એ કેટલો છે 10 છે, એની ઉપર જોઈએ તો F0 જે આપણી પાસે 9 છે અને F2 છે એ 3 છે। હવે આપણે બહુલકનું સૂત્ર મૂકીએ, તો બહુલક Z બરાબર L પ્લસ અહીં આપણે લઈએ તો F1 F0 2F1 F0 અને F2 અને ગુણ્યા વર્ગ લંબાઈ આપણી પાસે છે 30, L છે એ 30 છે। અહીં આપણે કિંમત જોઈએ તો F1 આપણી પાસે છે એ 10 છે અને F0 છે એ આપણી પાસે 9 છે। 2F1 2 ગુણ્યા 10 ઓછા 9 અને 3 અને વર્ગ લંબાઈ છે આપણી પાસે 5, તો 30 અહીંયા સાદુરૂપ આપીએ આપણે એટલે 1 મળશે, 10 માંથી 9 જાય એટલે 1 મળશે, અહીંયા 20 20 માંથી આપણે 12 કાઢીએ એટલે 8 મળશે અને એને ગુણ્યા છે 5। હવે આપણે અહીંયા સાદુરૂપ આપીએ તો આપણી પાસે જે કિંમત છે એ 30 અને અહીંયા આપણે 5/8 છે, તો આપણે ભાગાકાર લઈએ તો 0.8 6 48 2 0 8 2 ને 16 4 અને 8 પંચા 40, તો આપણે મળશે 0.625, એટલે આપણે જે સરવાળો મળશે 30.625 જે આપણે બહુલક પ્રાપ્ત થાય છે। તો બહુલક આપણી પાસે શું મળે છે તો કે 30.625 જે બહુલક આપણે પ્રાપ્ત થાય છે। હવે આપણે મધ્યક જોઈએ તો આપણી પાસે રકમ તો આપેલી જ છે, જે શિક્ષકો અને વિદ્યાર્થીઓની સંખ્યા દર્શાવે છે વર્ગની અંદર। અહીં આપણે આવૃત્તિ આપેલી છે જેને આપણે FI કહી દઈએ। મધ્ય કિંમત મેળવશું, પદ વિચલનની રીત કરશું આપણે, તો અહીં આપણે જોઈએ છે તો આપણે પહેલાં તો આવૃત્તિનો સરવાળો લઈ લઈએ તો 10 10 ને 19 20 22 30 33 ને 35। અહીં આપણે મધ્ય કિંમત જોઈએ તો 20 ને 15 35 35ના આપણે અડધા કરીએ તો 17.5 આપને પ્રાપ્ત થશે। હવે 5 છે એ વર્ગ લંબાઈ છે, તો 22.5 27.5 32.5 37.5 42.5 47.5 અને 52.5। આની અંદર આપણે કિંમત છે જોઈએ તો આપણે 32.5 છે એને આપણે ધારેલ મધ્યક લઈએ। હવે આપણે ખ્યાલ છે પદ વિચલનની અંદર અહીં આપણે શૂન્ય લેશું, નીચેની તરફ પ્લસ લેશું અને ઉપરની તરફ છે માઇનસ લેશું। હવે આપણે FI નો ગુણાકાર જોઈએ તો અહીંયા શૂન્ય પહેલાં તો મૂકી દઈએ, 9 એકા 9 8 2 16 અને 3 3 9। અહીંયા કિંમત જોઈએ 3 શૂન્ય છે
અને 2 4 8 છે. હવે આપણે સરવાળો લઈ લઈએ. સિગ્મા FI UI પેલા માઇનસ સંખ્યા જોઈ લઈએ તો 9 ને 9 18, 18 ને 10 28, 28 ને 34 થશે -34. અને અહીંયા કિંમત છે આપણી પાસે એ 11 છે. બાદ બાકી લઈએ આપણે, બાદ કરશું તો 3 અને 2 આપણે 23 મળે છે. હવે આપણે મધ્યકનું સૂત્ર મૂકશું. તો મધ્યકનું સૂત્ર લઈએ આપણે તો ધારેલ મધ્યક છે એ સિગ્મા FI UI સિગ્મા FI ગુણ્યા H. H આપણી પાસે છે 5 અને એ છે 32.5. અહીંયા કિંમત લઈએ 32.5 વત્તા આપણી પાસે કિંમત આવી છે -23. -23 છેદમાં 35 છે અને અહીંયા છે વર્ગ લંબાઈ 5. 5 7 35, 32.5 માઇનસ 23 છેદમાં 7. 32.5 અહીંયા ભાગ ચલાવીએ તો 7 તેરીને 21, 20 રહેશે, 7 દૂને 14, 6 અને 7 અઠ્ઠાન 56. બાદ બાકી લઈએ આપણે તો આપણી પાસે છે 3.28. અહીંયા શૂન્ય મૂકીએ 10, 2, 4માંથી 2 જાય 2, 12માંથી 3 જાય 9, 29.22. 29.22 મળે છે. હવે આપણે જોઈએ મિત્રો તો આપણે અર્થઘટન કરીએ તો મોટા ભાગના પ્રદેશમાં શિક્ષક દીઠ વિદ્યાર્થીઓની સંખ્યા આપણે બહુલકની અંદર જોયું કે 30.625 એટલે કે 30.6 આસપાસ છે અને સરેરાશ લઈએ તો એ આપને કિંમત મળે છે 29.22 મળે છે. તો અહીંયા આપણે અર્થઘટન આ રીતે કરી શકીએ છીએ. તો દાખલા ખૂબ સરળ છે. સૂત્ર જો આપને આવડે અને દાખલા આપણી માટે ખૂબ સરળ રહેતા હોય છે. જો ચેનલ પર સૌપ્રથમ વખત હો અથવા હજુ સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરીએ તો આ તરફનું સબસ્ક્રાઈબનું બટન દબાવજો જેથી કરીને અમારા નવા વિડીયો સૌપ્રથમ તમને મળે. અને વિડીયો ગમે તો લાઈક કરજો અને વધુમાં વધુ શેર કરજો જેથી કરીને અન્ય વિદ્યાર્થીઓ સુધી શિક્ષણનો લાભ મળે. બસ હસતા રહો અને ઉત્સાહ સાથે કામ કરો. જય હિન્દ.